મિત્રો આપ જોઈ રહ્યા છો સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ હું છું આપની ચૈતી એન્કર પાયલ બામણિયા સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ માં આપનું સ્વાગત છે તો જોઈએ આજના મહત્વના સમાચારમાં લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ હરમે સત્યની સાથે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં તાવતે વાવાઝોડાના કારણે બાગાયતી ખેતીમાં ભારે નુકસાન થયું હતું પુષ્કળ પ્રમાણમાં નુકસાન થવાને કારણે ખેડૂતો મૂંઝવણમાં મુકાયા હતા સરકાર દ્વારા સર્વે હાથ ધરીને સહાય ચૂકવવા માટેની જાહેરાત કરવામાં આવી હતી પરંતુ તાઉતે વાવાઝોડાને એક મહિના જેટલો સમય વીતી ગયો હજુ સુધી બાગાયતી ખેતી કરતા ખેડૂતો સહાયથી વંચિત છે ઉપલેટા પંથકની અંદર તાઉતે વાવાઝોડાને કારણે બાગાયતી ખેતીમાં પુષ્કળ નુકસાન થયું હતું સરકાર દ્વારા સર્વે બાદ સહાયની જાહેરાત કરવામાં આવી હતી પરંતુ હજુ સુધી સર્વેની ટીમ ઉપલેટા પહોંચી નથી અને ખેડૂતો સરકારની સહાયથી વંચિત છે કેળાના પાકમાં લાખો રૂપિયાની નુકસાની થઈ હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે ઉપલેટા પંથકમાં પણ તાઉતે વાવાઝોડાએ વિનાશ વેર્યો હતો ખાસ કરીને ખેતરોની અંદરમાં ઊભા પાકમાં પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું હતું અને ખાસ કરીને બાગાયતી ખેતીમાં કેળાના પાકને પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું હતું કેળાનો તૈયાર થઈ ગયેલ પાક પર વાવાઝોડું ત્રાટકતા ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો છીનવાઈ ગયો હતો ખેડૂતોએ ગત વર્ષ લોકડાઉનના કારણે ટ્રાન્સપોર્ટ બંધ હોવાને કારણે બહાર ગામથી કોઈ વેપારીઓ કેળા ખરીદવા આવ્યા નહીં જેથી માલ ગોડાઉનમાં પડ્યો રહ્યો હતો અને ભારે આર્થિક નુકસાન સહન કરવું પડ્યું હતું ઉપલેટા પંથકમાં ખેડૂતોની જાણે માઠી બેઠી હોય તેવું લાગી રહ્યું છે ક્યારેક કમોસમી વરસાદ તો ક્યારેક અતિવૃષ્ટિ તો ક્યારેક લોકડાઉન અને અંતમાં તાઉતી વાવાઝોડાના કારણે થયેલ ભારે નુકસાનથી ખેડૂતોની કમર તૂટી ગઈ છે ઉપલેટા પંથકના ખેડૂતો એક બાદ એક આફતોનો સામનો કરતા આવ્યા છે છેલ્લા 1.5 વર્ષથી કોરોનાના કારણે સર્જાયેલ લોકડાઉનમાં પણ ખેડૂતોને આર્થિક માર સહન કરવો પડ્યો હતો અને તાઉતે વાવાઝોડાને કારણે થયેલ નુકસાનનું વળતર હજુ ખેડૂતોને મળ્યું નથી કોઈ સર્વેની ટીમ આવતી નથી જેથી કરીને ખેડૂતો સરકાર તરફથી મળતી આર્થિક સહાયથી વંચિત છે અને ઉપલેટાના ખેડૂતો સરકાર સમક્ષ સહાયની માંગ કરી રહ્યા છે એક બાદ એક કુદરતી અને માનવ સર્જિત આફતોનો સામનો કરી ચૂકેલા ધરતીપુત્રોની આર્થિક સ્થિતિ ખૂબ જ દયનીય બની ગઈ છે હવે ખેડૂતો માટે સરકારે જે આર્થિક સહાય પેકેજ જાહેર કરેલું હતું જે સહાય તાત્કાલિક ધોરણે ખેડૂતોના ખાતામાં જમા થાય તે માટે સરકાર પાસે અપેક્ષા રાખી રહ્યા છે સરફરાઝ કોડી સ્પીડ ન્યૂઝ 17 ઉપલેટા અશોકભાઈ રબારી ગામ ઉપલેટા પાદર કાંઠે અટાણા કેળનું પાકમાં નુકસાન છે આ વાવાઝોડાના હિસાબે 4-5 લાખ રૂપિયાની નુકસાની છે ખેડૂને સ્પોટ સર્વે કોઈ કરવા આવતું નથી એમને બધો માલ એમને ખરી ગયો ને બધું પડ્યું છે કેટલીક આશરે કેળુંની નુકસાની થઈ અને કેવી રીતે તમે આ સર્વે કરવા નથી આવે તો શું કરશો તમે અમે તો બધે અટાણા લેખિત મૌખિત બધી રજૂઆત કરી છે મામલતદાર કચેરી આવેદનપત્ર બાગાયતમાં બધે દીધા છે હજી કોઈ આવ્યું નથી 4-5 લાખ રૂપિયાની નુકસાની છે વહેલી તકે સરકારશ્રીને અપેક્ષા છે કે એ લોકો અમને આપે કાંઈક અને તો આ વહેલી તકે પાક ઊભો થાય પાછો નવું વાવે તો મારું નામ કરશનભાઈ રબારીયા ઉપલેટા વિસ્તારના ખેડૂત સૌ અને આ જમીન મારી પણ મારી જ છે અને આ આની અંદરમાં તો કીધે વાવાઝોડાએ જે તબાહી મચાવી હતી એના હિસાબે લગભગ 4-5 લાખ રૂપિયાની નુકસાની આવી છે હવે અહીંયા એક મહિનો થયા છતાં કોઈ સર્વે કરવા આવ્યું નથી અમે મામલતદારશ્રીને અને ગમે ને બધે કચેરીઓમાં આવેદનપત્ર આપી દીધા છે છતાંય કોઈ સર્વે કરવા આવતું જો સર્વે કરવા આવે તો અમે કંઈક આમાં પૈસા મળે તો આમાં નવા વાવેતર થાય હવે આ અમે કાપા પણ નથી અને એમને પડ્યા છે હવે આમાં પૈસા નથી તો અમારે કરવું શું હવે હાલ શું તમારી સરકાર પાસે હાલ અમારી સરકાર પાસે માંગણી છે કે વહેલી તકે સર્વે કરાવે અને આનું વળતર અમને આપે